Hello everyone, welcome to my YouTube channel. Myself Jay Fuletra and you are watching video series of PHP language. In our previous video lectures of PHP, we have taught about basics of PHP and functions and arrays. And if you want to watch our previous video lectures, you can click on I button which are displaying on your screen now. Okay, today's in video lecture our topic is the static statement. After the default statement and then the string functions in PHP. Okay, let's get started with the static statements. The variable declared as local inside the function are remain in existence and retain their value as long as their function is in execution. In short, તમને કહો તો કે ફંક્શન છે એની અંદર જે વેરિયેબલ ડિક્લેર કરવામાં આવે એનું અસ્તિત્વ છે વિધિન ફંક્શનની અંદર જ વર્ક કરે ને જ્યાં સુધી એ ફંક્શન એક્ઝિક્યુશનમાં હોય ત્યાં સુધી જ. એવું કે નહીં કે બીજી વાર ફંક્શન કોલ થાય ત્યારે વેલ્યુ ત્યાંથી આવે. બરાબર, કોઈ પણ વેરિયેબલ છે ફંક્શનની અંદર તમે ડિક્લેર કર્યો હોય તો એનું અસ્તિત્વ વિધિન અ ફંક્શન અને એ પણ એક્ઝિક્યુશન થાય એ સમય દરમિયાન જ એમાં હોય. જ્યારે એક્ઝિક્યુશન પૂરું થઈ જાય ત્યારે લોકલ વેરિયેબલની વેલ્યુ છે લોસ્ટ થઈ જાય અને મેમરી છે ફ્રી થઈ જાય. તેને તમે રીક્લેમ એટલે કે નવી વેલ્યુ આપી શકો. બરાબર, અને આ વેલ્યુને તમે દર વખતે ફંક્શન કોલ થાય ત્યારે વેરિયેબલની વેલ્યુ છે રીઇનિશિયલાઇઝ થાય. બરાબર, પણ ક્યારેક એવી કન્ડિશનમાં આપણે રિક્વાયરમેન્ટ હોય કે વેરિયેબલ જે આપણે ફંક્શનની અંદર ડિક્લેર કર્યો છે એ એની વેલ્યુ રિટેન કરે, એટલે કે દર વખતે આપણે ફંક્શન કોલ કરીએ તો એ જૂની વેલ્યુથી જ આપણે એનું યુઝ કરી શકીએ વેરિયેબલનો. તો એવા ટાઈમે તમારે વેરિયેબલને એઝ અ સ્ટેટિક વેરિયેબલ ડિક્લેર કરવો પડે. નહીંતર શું થાય, તમે જેવું ફંક્શનને કોલ કરો એટલે નવી વેલ્યુ આપી દે, જેવું ફંક્શનને કોલ કરો એટલે વેરિયેબલની નવી વેલ્યુ અસાઇન થાય ને જેવું એક્ઝિક્યુશન પૂરું થઈ જાય એટલે વેલ્યુ વેરિયેબલમાંથી ફ્રી થઈ જાય. બરાબર, પણ જો તમારી ઈચ્છા એવી હોય કે ફંક્શન તમે એકવાર કોલ કર્યું ત્યારે જ વેરિયેબલને જે વેલ્યુ મળે એ બીજી વાર કોલ કરો ત્યારે એની એ જ વેલ્યુથી સ્ટાર્ટિંગ થાય, તો તમે એ વેરિયેબલને એઝ અ સ્ટેટિક ડિક્લેર કરી શકો. બરાબર, અને સ્ટેટિક વેરિયેબલ રિટેન ધેર વેલ્યુ ઇવન આફ્ટર ધ એક્ઝિક્યુશન ઓફ ફંક્શન ઇઝ ફિનિશ. ફંક્શનનું એક્ઝિક્યુશન પૂરું થઈ જાય પછી પણ સ્ટેટિક વેરિયેબલની વેલ્યુ છે એની અંદર સ્ટોર થયેલી રહે. હવે તમે નેક્સ્ટ ટાઈમ જ્યારે ફંક્શનને કોલ કરો ઇન્સ્ટેડ ઓફ રીઇનિશિયલાઇઝેશન, એટલે કે ફંક્શનને ત્યારે તમે કોલ કરો ત્યારે વેરિયેબલની વેલ્યુ છે રીઇનિશિયલાઇઝ થવાને બદલે એ ફંક્શન છે વર્ક કરશે વિથ ધ પ્રીવિયસ વેલ્યુ ઓફ ધ વેરિયેબલ. વેરિયેબલની જૂની વેલ્યુ સાથે એને વર્ક કરશે. રેડી, સ્ટેટિક વેરિયેબલ આર ઇનિશિયલાઇઝડ ટુ 0 વેન દે આર ક્રિએટેડ, એટલે કે જ્યારે તમે સ્ટેટિક વેરિયેબલને પહેલી વખત ક્રિએટ કરો ત્યારે એને 0 વેલ્યુ અસાઇન કરવામાં આવે, ઇનિશિયલાઇઝ કરવા માટે 0 જે ઇનિશિયલાઇઝ કરવામાં આવે છે. The static variable retain their values but visible only within that function in which they are declared. એટલે કે સ્ટેટિક વેરિયેબલ છે એની વેલ્યુ રિટેન તો કરે પણ વર્ક તો વિધિન ફંક્શન જ વર્ક કરે. બરાબર, ફંક્શનની બહાર તમે એને વર્ક ડિક્લેર કર્યું હોય તો એનો યુઝ કરી શકો નહીં. The variable can be declared static in the function using following syntax. આ સિન્ટેક્સનો યુઝ કરીને તમે સ્ટેટિક ફંક્શન ડિક્લેર કરી શકો, સ્ટેટિક વેરિયેબલ છે ફંક્શનની અંદર ડિક્લેર કરી શકો. સ્ટેટિક કીવર્ડ ડોલર વેરિયેબલનું નામ ઇક્વલ ટુ વેલ્યુ. સ્ટેટિક કીવર્ડ ડોલર વેરિયેબલનું નામ અને એને વેલ્યુ આપી દો એટલે તમારો સ્ટેટિક વેરિયેબલ બની જાય. એક્ઝામ્પલ જોઈએ, આપણે PHPનો ટેગ સ્ટાર્ટ કર્યો, એક ફંક્શન બનાવ્યું ઇન્ક્રીમેન્ટ નામનું. બરાબર, ફંક્શન બનાવ્યું INC ઇન્ક્રીમેન્ટ નામનું કે જેની અંદર મેં એક વેરિયેબલ લીધો સ્ટેટિક $a ઇઝ ઇક્વલ ટુ 10. શું લીધું? સ્ટેટિક $a ઇઝ ઇક્વલ ટુ 10 લીધું. નેક્સ્ટ શું કર્યું? $a++. નેક્સ્ટ ટાઈમ આપણે $a ની વેલ્યુને પ્લસ કરી દીધી નેક્સ્ટ સ્ટેટમેન્ટની અંદર, અને પછી એને પ્રિન્ટ કરાવ્યો, એટલે પહેલી વખત એ જ્યારે ક્રિએટ કર્યો ત્યારે સ્ટેટિકથી ક્રિએટ કર્યો ને એની વેલ્યુ આપી દીધી 10. પછી આપણે એને ઇન્ક્રીમેન્ટ કર્યો અને એને પ્રિન્ટ કરાવડાવ્યો. બરાબર, તો પછી ફંક્શન પૂરું થઈ ગયું અને આપણે ફંક્શનને શું કર્યું? કોલ કર્યું. ફંક્શનને કોલ કરીએ એટલે શું થાય તો કે 10 વેલ્યુ એને અસાઇન થઈ, a++ થયો એટલે 11 થઈ, અને એને પ્રિન્ટ કરાવ્યો એટલે 11 પ્રિન્ટ થશે. પછી પાછો મેં બીજી વાર ફંક્શનને કોલ કર્યું
બરાબર. તો શું થશે તો કે સ્ટેટિક વેરિયેબલ હોવાથી ફંક્શનની વેલ્યુ છે રીઇનિશિયલાઇઝ નહીં થાય, બટ જે હતી એને ત્યાંથી જ આગળ ઓકે કરશે. તો કેટલી હતી? 11. પ્લસ પ્લસ થશે એટલે કેટલી થશે? 12. તો પ્રિન્ટ થશે 12. નેક્સ્ટ ટાઈમ પાછું કોલ કર્યું, બરાબર. તો પાછું શું થયું તો કે રીઇનિશિયલાઇઝની બદલે 12 વેલ્યુ હતી ત્યાંથી સ્ટાર્ટ થશે. એ પ્લસ પ્લસ એટલે કે 13 થશે અને 13 પ્રિન્ટ થશે, બરાબર. અને પછી મેં PHPનો ટેગ ઓવર કરી દીધો અને આઉટપુટ જોઈએ તો આઉટપુટ શું આવ્યું જોવો તો 11, 12, 13. આ જેનું આઉટપુટ આવ્યું. રેડી? હવે નેક્સ્ટ, ડિફોલ્ટ વેલ્યુઝ ટુ આર્ગ્યુમેન્ટ્સ. હવે તમે ફંક્શન જ્યારે બનાવો ત્યારે ફંક્શનની અંદર તમે આર્ગ્યુમેન્ટમાં ડિફોલ્ટ વેલ્યુ પણ આપી શકો. જે રીતે C++ બધી લેંગ્વેજીસની અંદર તમે ફંક્શન બનાવ્યા હશે એની અંદર તમે ડિફોલ્ટ વેલ્યુ ફંક્શનને આર્ગ્યુમેન્ટને આપી હશે, એવી જ રીતે PHPમાં પણ તમે વેલ્યુ ડિફોલ્ટ આર્ગ્યુમેન્ટને આપી શકો. વેન યુ ડિફાઇન અ ફંક્શન ધેટ એક્સેપ્ટ આર્ગ્યુમેન્ટ, જ્યારે તમે એવું ફંક્શન બનાવો કે જે આર્ગ્યુમેન્ટને એક્સેપ્ટ કરે, you must have to pass that many arguments while calling the function. જ્યારે તમે કોલ કરો ત્યારે જેટલી આર્ગ્યુમેન્ટ તમે લીધી હોય એ બધાને વેલ્યુ પાસ કરવી પડે. પણ ઇફ યુ પાસ રોંગ નંબર ઓફ આર્ગ્યુમેન્ટ્સ ધ ટાઈમ ઓફ કોલિંગ ધ ફંક્શન, ધેન ઇટ વિલ જનરેટ વોર્નિંગ મેસેજ. ત્યારે કમ્પાઇલર તમે જ્યારે એક્ઝિક્યુટ કરાવો અને ફંક્શન કોલ કરો અને પૂરી આર્ગ્યુમેન્ટ ના આપો, આર્ગ્યુમેન્ટને વેલ્યુ, તો શું થાય તો કે વોર્નિંગ મેસેજ જનરેટ થાય કે આ વેરિયેબલને વેલ્યુ અસાઇન થઈ નથી. હવે ઇન PHP you can define function having default argument. So if you don't pass the value of for that argument, then it will consider the default value for that argument. એટલે કે જો તમે ડિફોલ્ટ વેલ્યુ ફંક્શનની આર્ગ્યુમેન્ટને આપી હોય તો તમે જો વેલ્યુ કોલિંગ ટાઈમે પાસ ના કરો તો બી એને એ વેલ્યુ છે એ ડિફોલ્ટમાંથી લઈ લે, બરાબર. એને કહેવાય ડિફોલ્ટ આર્ગ્યુમેન્ટને. અને જો તમે પાસ કરો તો એ વેલ્યુ ઓવરરાઇડ થઈ જાય, ડિફોલ્ટવાળી વેલ્યુ ના લે અને તમે જે આપી હોય એ વેલ્યુ લે, બરાબર. હવે ઇન ઓર્ડર ટુ ડિફાઇન ડિફોલ્ટ આર્ગ્યુમેન્ટ ફંક્શન, યુ નીડ ટુ અસાઇન ધ વેલ્યુ ટુ આર્ગ્યુમેન્ટ વાઇલ ડિફાઇનિંગ એટ ધ ફંક્શન. તમારે ડિફોલ્ટ આર્ગ્યુમેન્ટ આપવા માટે જ્યારે ફંક્શન ડિફાઇન કરીએ ત્યારે જ એને વેલ્યુ આપવી પડે. અને કઈ રીતે સિન્ટેક્સ જોઈએ આપણે એની? ફંક્શન કીવર્ડ, ફંક્શનનું નામ, બ્રેકેટમાં આર્ગ્યુમેન્ટ 1, આર્ગ્યુમેન્ટ 2 ઇક્વલ ટુ વેલ્યુ. આર્ગ્યુમેન્ટ 2 મતલબ કે જે આર્ગ્યુમેન્ટ લાસ્ટમાં આપવાની છે, ડિફોલ્ટ વેલ્યુવાળી આર્ગ્યુમેન્ટ હંમેશા લાસ્ટમાં રાખવાની, બરાબર. નોટ ધેટ કે ભાઈ ડિફોલ્ટ આર્ગ્યુમેન્ટ મસ્ટ બી સ્પેસિફાઈડ આફ્ટર ઓલ નોન ડિફોલ્ટ આર્ગ્યુમેન્ટ ઇન ધ ફંક્શન પેરેન્થેસિસ. બરાબર કે ભાઈ ફંક્શનના જે બ્રેકેટમાં તમે આર્ગ્યુમેન્ટ આપો એમાં તમારે બધી જેને ડિફોલ્ટ વેલ્યુ નથી આપવી એ બધી આર્ગ્યુમેન્ટ પહેલાં ડિફાઇન કરવાની, અને જેને ડિફોલ્ટ આર્ગ્યુમેન્ટ આપી છે એને લાસ્ટમાં જ ડિફાઇન કરવાની કમ્પલસરી. જે C ને C++ બંનેમાં જ વસ્તુ લાગુ પડતી હતી, બરાબર. પાસિંગ આર્ગ્યુમેન્ટ બાય વેલ્યુ. વેન યુ પાસ આર્ગ્યુમેન્ટ ટુ ધ ફંક્શન, the values of that passed argument, એટલે કે values of that original variables are copied into argument variable, એટલે કે formal variables, and declared inside the argument list of function definition. હવે તમને યાદ હોય તો C લેંગ્વેજ, C++ બધામાં કોલ બાય વેલ્યુ ને કોલ બાય રેફરન્સ આવતું, કે જેમાં કોલ બાય વેલ્યુમાં તમે વેલ્યુથી કોલ કરો તો શું થાય તો કે વેલ્યુથી કોલ કરીએ હંમેશા ત્યારે આપણા જે ઓરિજિનલ વેરિયેબલ હોય, એટલે કે જ્યારે તમે ફંક્શન કોલ કરો ત્યારે જે વેલ્યુ આપો એ ઓરિજિનલ વેલ્યુ છે ઓરિજિનલ વેરિયેબલની, એ કેમાં કોપી થાય તો કે ફોર્મલ વેરિયેબલ, એટલે કે ફંક્શન ડિફાઇન કર્યું હોય એ વેરિયેબલમાં, અને પછી વર્ક કરે કોપી વેરિયેબલ ઉપર. એટલે કે તમે પાસ બાય વેલ્યુ કરો તો તમને આઉટપુટમાં સ્વેપવાળું એક્ઝામ્પલ જનરલી આપણે લેતા હોય તો આઉટપુટમાં સ્વેપ થયેલું દેખાય નહીં. Thus called function works with a copy of the argument instead of original passed argument. ઓરિજિનલ પાસ આર્ગ્યુમેન્ટની સાથે વર્ક કરવાને બદલે કોપી આર્ગ્યુમેન્ટ સાથે વર્ક કરે. સો કાંઈ પણ ચેન્જીસ કરો તમે એ વેરિયેબલમાં તો એ ફંક્શનની બોડી, એટલે કે એ લોકલ ફંક્શન પૂરતા જે સીમિત રહે, નોટ એને રિફ્લેક્શન આઉટસાઇડ થાય નહીં, એટલે કે તમે જે ઓરિજિનલ વેરિયેબલમાં એનું રિફ્લેક્શન જોવા મળે નહીં. રેડી? પાસિંગ આર્ગ્યુમેન્ટ્સ બાય રેફરન્સ.
હવે જો તમે આર્ગ્યુમેન્ટને પાસ બાય રેફરન્સથી કરો, આ જે સેમ ટુ સેમ સ્વેપવાળા એક્ઝામ્પલમાં આપણે જોતા જેમ સી અને સી પ્લસ પ્લસમાં, બરાબર, સી અને સી પ્લસ પ્લસ બંનેના પાસ બાય આર્ગ્યુમેન્ટ ને પાસ બાય વેલ્યુવાળા પાસ બાય વેલ્યુ અને પાસ બાય આર્ગ્યુમેન્ટના વિડીયોઝ તમારે જોવા હોય તો આપણા ચેનલમાં અવેલેબલ જ છે, તમે જોઈ શકો છો, બરાબર, જેથી કરીને વધારે તમને ખ્યાલ આવી જશે. હવે ઇન ઓર્ડર ટુ વર્ક વિથ ઓરિજિનલ વેરિયેબલ્સ ધેટ પાસ્ડ એઝ એન આર્ગ્યુમેન્ટ વિથ કોલ્ડ ફંક્શન વી હેવ ટુ પાસ આર્ગ્યુમેન્ટ બાય રેફરન્સ ઇન્સ્ટીડ ઓફ પાસિંગ આર્ગ્યુમેન્ટ બાય વેલ્યુ. જો તમારી ઈચ્છા હોય કે તમે ઓરિજિનલ વેરિયેબલ સાથે જ વર્ક કરો તો તમારે પાસ બાય રેફરન્સ કન્સેપ્ટનો યુઝ કરવો પડે. So when arguments are passed by reference, the function works with original variable instead of copies of that variable. In order to pass arguments by reference, each argument in the function definition should be prescribed by an ampersand, એટલે કે એમ્પરસેન્ડની સાઇનની સાથે ડિક્લેર કરવાનું રહે, બરાબર. જે આપણે ખબર જ છે કે એડ્રેસ ઓપરેટર જે આપણો છે એમ્પરસેન્ડની સાઇન કરીએ આપણે, એનો યુઝ કરીને તમારે જ્યારે તમે એને કોલ કરો ત્યારે અને ડિફાઇન કરો ત્યારે પણ આની સાથે યુઝ કરવાનું રહે, જેથી કરીને તમને ઓરિજિનલ વેરિયેબલ સાથે વર્ક કરવા મળે. અને આનો કોન્સેપ્ટ આપણે ખ્યાલ જ છે કે પાસ બાય રેફરન્સ થાય એટલે એડ્રેસ કોપી થાય અને એડ્રેસ સાથે વર્ક કરે એટલે ઓરિજિનલ વેરિયેબલમાં વેલ્યુમાં ચેન્જીસ જોવા મળે. Now the next topic of our today's video lecture is string functions. શું છે આપણો ટોપિકનો વિડીયો લેક્ચરનો ટોપિક? તો કે સ્ટ્રિંગ ફંક્શન, એટલે કે સ્ટ્રિંગ ઉપર તમે કઈ જાતના ફંક્શન, એ પણ કેવા ફંક્શન, તો કે પ્રી ડિફાઇન ફંક્શન યુઝ કરી શકો, એ આપણે હવે આજના આપણે ટોપિકમાં જોશું. A string function allows you to manipulate string in various ways. You can perform different operations on string using this function. String function તમને શું અલાઉ કરે? Allows you to manipulate the string, એટલે કે જે સ્ટ્રિંગ આપેલી છે એમાં ચેન્જીસ કરવાને તમને અલગ અલગ રીત પ્રોવાઈડ કરે. You can perform different operation on string. તમે અલગ અલગ ઓપરેશન સ્ટ્રિંગ ઉપર પરફોર્મ કરી શકો using these functions. રેડી? તો સૌથી પહેલા આપણે જોઈએ CHR એટલે કે કેરેક્ટર. The character function accepts ASCII value as an argument and returns a character value correspondent to the ASCII value specified as an argument. બરાબર? મતલબ કે કેરેક્ટર ફંક્શન શું કરશે? તો કે તમે કોઈ પણ ASCII વેલ્યુ કેરેક્ટર ફંક્શનમાં એઝ એન આર્ગ્યુમેન્ટ તમે પાસ કરો તો એ ASCII વેલ્યુનો કયો કેરેક્ટર થાય એ તમને આઉટપુટમાં જનરેટ કરીને આપશે. એની સિન્ટેક્સ શું? તો કે CHR અને ASCII વેલ્યુ, એટલે કે તમે આવી રીતે લખો 65 તો તમારું આઉટપુટ શું આવે? A. તમારું આઉટપુટ શું આવે? તો કે A આવે. રેડી? એટલે કે તમે ASCII વેલ્યુ સ્ટ્રિંગ તરીકે પાસ કરો છો આર્ગ્યુમેન્ટમાં ફંક્શનના, CHR ફંક્શનના, તો તમને આઉટપુટમાં શું જોવા મળે? A જોવા મળે. બરાબર? નેક્સ્ટ ફંક્શન આવે છે ORD. The ORD function accepts a string as an argument and returns the ASCII value of the first character of the string specified in the argument list. બરાબર? સિન્ટેક્સ શું? તો કે ORD string. ORD ફંક્શનનું નામ, બ્રેકેટની અંદર તમે જે સ્ટ્રિંગ આપશો એના ફર્સ્ટ કેરેક્ટરની ASCII વેલ્યુ તમને જનરેટ કરીને આપશે. એટલે કે તમે આ રીતે લખ્યું હોય ORD બ્રેકેટની અંદર ABCD, બરાબર? તમે આવું લખો તો તમને આઉટપુટમાં શું મળશે? 65, કારણ કે પહેલો કેરેક્ટર છે એની ASCII વેલ્યુ, પહેલા એની ASCII વેલ્યુ શું થાય? 65. તો તમને આ રીતે એનું આઉટપુટ જનરેટ કરીને આપશે. આ બધા ફંક્શન છે, ખાલી તમારે સમજવાના છે, યુઝ કરવાના છે. આનું પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન પણ હું આપીશ તમને, બરાબર? પણ ખાલી આપણે પહેલા થિયરિટિકલી જોઈ લઈએ. સ્ટ્રિંગ ટુ લોઅર. સ્ટ્રિંગ ટુ લોઅર. રેડી? તો સ્ટ્રિંગ ટુ લોઅર એટલે નામ ઉપરથી જ ખ્યાલ આવી જશે. The string to lower function accepts string as an
argument and converts all the characters of that specified string into lowercase character. તમે જે સ્ટ્રિંગ છે એ ફંક્શનની આર્ગ્યુમેન્ટ કયા ફંક્શન સ્ટ્રિંગ ટુ લોઅર ફંક્શનની આર્ગ્યુમેન્ટમાં પાસ કરશો એને લોઅર કેસમાં કન્વર્ટ કરીને આપશે. જો લોઅર કેસમાં જ હશે પહેલેથી તો એમના રિમેઇન એઝ ઇટ ઇઝ, અને જો અપર કેસમાં હશે તો તમને લોઅરમાં રિટર્ન કરશે. હવે સ્ટ્રિંગ ટુ લોઅર અને બ્રેકેટમાં સ્ટ્રિંગ જે આપો તે, અને જે આપો તેનું આઉટપુટ શું આવે તો કે એને લોઅર કેસમાં કન્વર્ટ કરીને આપે. તમે લખ્યું હોય str ટુ લોઅર બ્રેકેટમાં તમે આપો ABC, બરાબર, તો આઉટપુટમાં શું આવે ABC. રેડી? તો આ રીતે સ્ટ્રિંગ ટુ લોઅર ફંક્શન વર્ક કરે. એના જ જેવું સેમ ટુ સેમ પણ સ્ટ્રિંગ ટુ અપર. તો આ ફંક્શન શું કરશે, સ્ટ્રિંગને આર્ગ્યુમેન્ટ તરીકે એક્સેપ્ટ કરશે અને કન્વર્ટ બધા કેરેક્ટરને શેમાં કન્વર્ટ કરશે તો કે અપર કેસ લેટરની અંદર કન્વર્ટ કરશે. અને જે લેટર અપર કેસમાં જ હશે પહેલેથી એને કાંઈ કરશે નહીં, એને રિમેઇન એઝ ઇટ ઇઝ. સિન્ટેક્સ સેમ ટુ સેમ, ખાલી સ્ટ્રિંગ ટુ અપર અને સ્ટ્રિંગ આપવાની રીએ. બીજો કોઈ પણ જાતનો એમાં ચેન્જ આવશે નહીં. બરાબર? એના પછી નેક્સ્ટ આવે છે સ્ટ્રિંગ લેન્થ, str length. The string length function accepts a string as an argument and returns an integer value indicating the length of the string specified as an argument. તમે જે આર્ગ્યુમેન્ટમાં સ્ટ્રિંગ આપશો, બરાબર, એ સ્ટ્રિંગની જે કાંઈ લેન્થ હશે એ લેન્થ એટલે કે નંબર ઓફ કેરેક્ટર્સ છે ફાઇન્ડ આઉટ કરીને તમને ડિસ્પ્લે કરશે. લેન્થ ઓફ ધ સ્ટ્રિંગ મીન્સ ટોટલ નંબર ઓફ કેરેક્ટર્સ ઇન ધ સ્ટ્રિંગ. રેડી? સેમ મેં કીધું એમ જ કે ભાઈ ટોટલ નંબર ઓફ કેરેક્ટર કાઉન્ટ થઈને આવે. બરાબર? એટલે તમે આ રીતે આપો str લેન્થ અને ABC, તો આઉટપુટમાં શું આવે 3, 1 2 ને 3. રેડી? નેક્સ્ટ આવે છે ltrim અથવા તો ltrim, ltrim. બરાબર? એ ફંક્શન છે જે આ ltrim, આ બધા ફંક્શન છે તમે લગભગ DBMSમાં પણ શીખી ગયા હશો કે જેની અંદર તમારે આ સ્ટ્રિંગના ફંક્શન આવતા હશે. રેડી? ltrim function accepts a string as an argument and removes white space from the left side of the string specified as an argument. તમે ફંક્શન લેફ્ટ ટ્રીપ ફંક્શનનો યુઝ શું તો કે તમે જે સ્ટ્રિંગ એઝ એન આર્ગ્યુમેન્ટ આપી હશે એમાં લેફ્ટ સાઈડમાંથી કોઈ પણ જાતની વ્હાઇટ સ્પેસ હશે તો એ રિમૂવ કરી દેશે. બરાબર? અને you can also use left trim function to remove several એટલે કે ઘણા બધા pre-defined white space characters. એટલે કે pre-defined white space character એટલે કે /t ને /n ને, બરાબર, એને પણ લેફ્ટ હેન્ડ સાઈડમાં જો કોઈ હશે તો એને પણ તમને રિમૂવ કરીને રિટર્ન કરશે. સિન્ટેક્સ શું તો કે લેફ્ટ LTRIM, લેફ્ટ ટ્રીમ બ્રેકેટની અંદર સ્ટ્રિંગ, જે સ્ટ્રિંગ પછી કોમા અને પછી પ્રી ડિફાઇન્ડ કેરેક્ટર, જો પ્રી ડિફાઇન્ડ કેરેક્ટર રિમૂવ કરાવડાવવો હોય તો. સ્ટ્રિંગ મતલબ કે સ્ટ્રિંગ ઇન્ડિકેટ્સ ધ સ્ટ્રિંગ ફ્રોમ વિચ યુ વોન્ટ ટુ રિમૂવ વ્હાઇટ સ્પેસ ફ્રોમ ધ લેફ્ટ. સ્ટ્રિંગનો મતલબ જે સ્ટ્રિંગ તમે આપશો એની અંદરથી તમે લેફ્ટ સાઈડ તરફથી વ્હાઇટ સ્પેસ રિમૂવ કરવા માંગો છો એ સ્ટ્રિંગ તમારે આપવાની રહે. સ્ટ્રિંગની બદલે તમે આ રીતે પણ આપી શકો. આનો મતલબ સ્ટ્રિંગ થાય અને $A માનો કે લીધો છે ને એની અંદર ABC લીધું છે સ્ટ્રિંગ, તો તમે LTRIM અને બ્રેકેટની અંદર $A લખો કે આ લખો, બે સેમ જ છે. બરાબર? એટલે વેરિયેબલને પણ જો તમે સ્ટ્રિંગ કરીને આપી હોય તો પણ ચાલે. તો સ્ટ્રિંગનો મતલબ થાય સ્ટ્રિંગ તમે જેમાંથી લેફ્ટ હેન્ડ સાઈડ ઉપરથી સ્પેસ રિમૂવ કરવા માંગો છો એ. પ્રી-ડિફાઇન્ડ કેરેક્ટર, બરાબર, પ્રી-ડિફાઇન્ડ કેરેક્ટર મતલબ કે ઇન્ડિકેટ્સ ધ પર્ટિક્યુલર વ્હાઇટ સ્પેસ ટુ બી રિમૂવડ ફ્રોમ ધ લેફ્ટ સાઇડ ઓફ ધ સ્ટ્રિંગ. અને આ એક ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ છે કે આપવી જરૂરી નથી. જો આપો તો પ્રી-ડિફાઇન એટલે કે તમે કીધું હોય કે મારે આગળથી /t રિમૂવ કરવો છે તો તમે અહીંયા પ્રી-ડિફાઇન્ડ કેરેક્ટરનું નામ લખી શકો. અને ઇફ નોટ સ્પેસિફાઈડ તમે ન આપો તો લેફ્ટ ટ્રીમ શું કરશે, રિમૂવ ઓલ વ્હાઇટ સ્પેસ કેરેક્ટર્સ ફ્રોમ ધ લેફ્ટ હેન્ડ સાઇડ ઓફ ધ સ્ટ્રિંગ.
જેમ તમારે DBMSમાં આવી ગયું હશે એવું જ હશે. સેમ ટુ સેમ rtrim આ ફંક્શન પણ એક્સેપ્ટ કરશે સ્ટ્રિંગ એઝ એન આર્ગ્યુમેન્ટ અને રિમૂવ વ્હાઇટ સ્પેસ ક્યાંથી કરશે? રાઇટ હેન્ડ સાઇડ તરફથી. આમાં પણ તમે પ્રી કેરેક્ટર્સને રિમૂવ કરી શકો રાઇટ હેન્ડ સાઇડ ઉપરથી. સિન્ટેક્સ સેમ ટુ સેમ rtrim સ્ટ્રિંગ અને પ્રી કેરેક્ટર. સ્ટ્રિંગ એટલે કે તમે જેમાંથી રિમૂવ કરવા માંગો છો રાઇટ હેન્ડ સાઇડ તરફથી. પ્રી એટલે કે પ્રી કયો કેરેક્ટર રિમૂવ કરવો છે એ પણ ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ છે. અને જે ન આપો તો rtrim શું કરશે? વ્હાઇટ સ્પેસને રિમૂવ કરશે ક્યાંથી? તો કે રાઇટ હેન્ડ સાઇડ તરફથી. નેક્સ્ટ આવે છે ટ્રીમ. TRIM ટ્રીમ. ટ્રીમ ફંક્શનનું કામ છે ધ ટ્રીમ ફંક્શન એક્સેપ્ટ અ સ્ટ્રિંગ એઝ એન આર્ગ્યુમેન્ટ એન્ડ રિમૂવ્સ વ્હાઇટ સ્પેસ ફ્રોમ ધ બોથ સાઇડ ઓફ ધ સ્ટ્રિંગ. એટલે કે લેફ્ટ અને રાઇટ બે સાઇડથી વ્હાઇટ સ્પેસ રિમૂવ કરશે. આમાં પણ પ્રી કેરેક્ટર રિમૂવ થઈ શકે. અને સિન્ટેક્સ ટ્રીમ સ્ટ્રિંગ અને પ્રી કેરેક્ટર. સ્ટ્રિંગ એટલે જેમાંથી રિમૂવ કરવું છે બે સાઇડથી. પ્રી જે પર્ટિક્યુલર રિમૂવ કરવો છે ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ છે. અને જે ન આપો તો શું થાય? બંને સાઇડ એટલે કે લેફ્ટ અને રાઇટ બે સાઇડથી તમારા વ્હાઇટ સ્પેસ છે રિમૂવ થઈ જશે. નેક્સ્ટ આવે છે સબસ્ટ્રિંગ. નેક્સ્ટ છે સબસ્ટ્રિંગ. બરાબર. તો સબસ્ટ્રિંગનો મતલબ થાય SUBstr એટલે કે સબસ્ટ્રિંગ ફંક્શન એક્સેપ્ટ સ્ટ્રિંગ એઝ એન આર્ગ્યુમેન્ટ એન્ડ રિટર્ન સ્પેસિફિક પાર્ટ ઓફ ધ સ્ટ્રિંગ. શું એક્સેપ્ટ કરશે? સ્ટ્રિંગ અને રિટર્ન શું કરશે? તો કે સ્પેસિફિક પાર્ટ ઓફ ધ સ્ટ્રિંગ. કઈ રીતે? તો કે સબસ્ટ્રિંગ બ્રેકેટની અંદર સ્ટ્રિંગ પછી ST એટલે સ્ટાર્ટિંગ અને નંબર એટલે કે લેન્થ. જો સ્ટ્રિંગનો મતલબ થાય સ્ટ્રિંગ ઇઝ અ સ્ટ્રિંગ ફ્રોમ વિચ યુ વોન્ટ ટુ રિટ્રાઈવ સ્પેસિફિક પાર્ટ ઓફ ધ સ્ટ્રિંગ. તમારે કોઈ સ્ટ્રિંગમાંથી સબસ્ટ્રિંગ ફાઇન્ડ કરવી હોય અથવા તો લખવી હોય તો તમે આ ફંક્શનનો યુઝ કરી શકો. કઈ રીતે? તો કે મેઇન સ્ટ્રિંગ છે અને સ્ટ્રિંગમાં પાસ કરવાની. ST એટલે કે સ્ટ્રિંગ ઇઝ ધ પોઝિશન વિધિન ધ સ્ટ્રિંગ ફ્રોમ વિચ યુ વોન્ટ ટુ રિટ્રાઈવ સ્પેસિફિક કેરેક્ટર. માનો કે લખ્યું છે ABCDEFGHY, બરાબર, આખી ABCD લખી છે 26 કેરેક્ટર વાળી. બરાબર. હવે એમાંથી હું તમને એમ કહું કે મારે JKLM જોઈએ છે, બરાબર, સ્ટ્રિંગની અંદરથી જ. તો તમે એની અંદર આખી સ્ટ્રિંગને પાસ કરવાની સ્ટ્રિંગમાં ABCDને. અને સ્ટાર્ટિંગ ફ્રોમ જેનો જે નંબર આવતો હોય સ્ટાર્ટિંગ, ફોર એક્ઝામ્પલ એવું માની લઈએ આપણે કે ભાઈ જેનો નંબર કેટલામાં આવે તો કે ABCDEFGHIJ, જે એટલે 10. બરાબર. તો તમે સ્ટાર્ટિંગ પોઝિશન આપી શકો 10 થી અને ક્યાં સુધી જોઈએ તો મેં એમ કીધું કે JKLM એટલે કે કેટલા કેરેક્ટર તમારે જોઈએ છે તો કે 4. તો 10 થી સ્ટાર્ટ કરો એટલે STમાં તમે શું આપો? 10 અને નંબરમાં આપી દો 4 એટલે તમને રિટર્ન થઈ જાય JKLM. નંબર શું ઇન્ડિકેટ કરે તો કે નંબર ઓફ કેરેક્ટર્સ ટુ બી રિટ્રાઇવ્ડ ફ્રોમ સ્પેસિફાઈડ પોઝિશન. અને આ ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ છે. બરાબર. તમે જે આર્ગ્યુમેન્ટમાં આપશો સ્ટ્રિંગ એનો સ્ટાર્ટિંગ નંબર અને લેન્થ આપશો એટલા ત્યાંથી લઈ અને ત્યાં સુધીની તમને સ્ટ્રિંગ છે એ સ્ટ્રિંગની અંદરથી સ્ટ્રિંગ આપશે, રિટર્ન કરશે. બરાબર. એના પછી આવે છે સ્ટ્રિંગ કમ્પેરિઝન. સ્ટ્રિંગ કમ્પેરિઝન મતલબ સ્ટ્રિંગ કમ્પેરિઝન ફંક્શન એક્સેપ્ટ ટુ સ્ટ્રિંગ એઝ એન આર્ગ્યુમેન્ટ એન્ડ કમ્પેર ધેટ સ્ટ્રિંગ્સ. બરાબર. સ્ટ્રિંગ બેને કમ્પેર કરશે અને રિટર્ન્સ 3માંથી એક વેલ્યુ રિટર્ન કરશે. કઈ? 0. જો બે સ્ટ્રિંગ આર ઇક્વલ, બોથ સ્ટ્રિંગ્સ આર ઇક્વલ હોય તો. લેસ દેન 0 ઇફ સ્ટ્રિંગ 1 ઇઝ લેસ દેન સ્ટ્રિંગ 2. જો પહેલી સ્ટ્રિંગ છે બીજી કરતા નાની હોય તો લેસ દેન 0 રિટર્ન કરશે. ગ્રેટર દેન 0 ક્યારે રિટર્ન કરશે તો કે સ્ટ્રિંગ 1 ઇઝ ગ્રેટર દેન સ્ટ્રિંગ 2. બરાબર. સ્ટ્રિંગ કમ્પેરિઝન ફંક્શન પરફોર્મ કેસ સેન્સિટિવ કમ્પેરિઝન ઓફ ધ સ્ટ્રિંગ. કેસ સેન્સિટિવ મતલબ કે કેપિટલ હોય તો કેપિટલ હોવું જોઈએ, સ્મોલ હોય તો સ્મોલ હોવું જોઈએ, ફિક્સ. કેસ સેન્સિટિવ છે, બરાબર, એટલે એ રીતે એના ઉપર કમ્પેરિઝન પરફોર્મ થશે ને મેચ કરશે. સિન્ટેક્સ શું તો કે સ્ટ્રિંગ કમ્પેરિઝન બ્રેકેટની અંદર સ્ટ્રિંગ 1 કોમા સ્ટ્રિંગ 2. તમે બે બાજુ કેપિટલમાં હેલો લખીને સ્ટ્રિંગ પાસ કરો, બેમાં હેલો કેપિટલમાં, તો તમને રિટર્ન શું કરે? 0. પણ એક સાઈડે તમે જો ખાલી એક કેરેક્ટર ચેન્જ કરી નાખો, હેલો ની બદલે O કરી નાખો, તો તમને આઉટપુટમાં લેસ દેન કે ગ્રેટર દેન 0 રિટર્ન કરે બેઝડ ઓન તમે કઈ સાઈડ કેરેક્ટરમાં ચેન્જ કર્યો એ. સ્ટ્રિંગ કેસ કમ્પેરિઝન.
સ્ટ્રિંગ કેશ કમ્પેરિઝન એ ફંક્શનનો યુઝ થાય આ પણ કમ્પેર કરવા માટે. 3માંથી એક વેલ્યુ રિટર્ન કરશે. ઇક્વલ હોય તો 0, લેસ ધેન હોય તો પહેલી સ્ટ્રિંગ નાની હોય તો લેસ ધેન, પહેલી સ્ટ્રિંગ મોટી હોય તો ગ્રેટર ધેન. પણ આમાં ફરક શું છે તો કે આ ફંક્શન પરફોર્મ કરશે કેશ ઇનસેન્સિટિવ કમ્પેરિઝન, એટલે કે કેપિટલ સ્મોલની કોઈ જાતનું એનું ગણવામાં આવશે નહીં. બંને બાજુ ખાલી કેરેક્ટરને મેચ કરવામાં આવશે. રેડી? સિન્ટેક્સ શું તો કે ઓના જે સ્ટ્રિંગ કેશ કમ્પેરિઝન બ્રેકેટમાં સ્ટ્રિંગ 1 ને કોમા સ્ટ્રિંગ 2. હવે નેક્સ્ટ આવે છે સ્ટ્રિંગ પોઝિશન. બરાબર? સ્ટ્રિંગ પોઝિશન ફંક્શન એક્સેપ્ટ શું કરશે? બે સ્ટ્રિંગ એઝ એન આર્ગ્યુમેન્ટ એન્ડ રિટર્ન ધ પોઝિશન ઓફ ધ ફર્સ્ટ occurrence ઓફ અ સર્ચ સ્ટ્રિંગ. સ્ટ્રિંગ પોઝિશન ફંક્શનનું નામ જ એ રીતનું છે કે બે સ્ટ્રિંગ આપો, પહેલી સ્ટ્રિંગમાં તમારે બીજી સ્ટ્રિંગને સર્ચ કરવાની હોય અને જ્યાં પહેલું occurrence એટલે કે પહેલો મેચ મળશે ત્યાંથી તમને ફર્સ્ટ occurrence ઓફ અ સર્ચ સ્ટ્રિંગ ઇનસાઇડ અનધર સ્ટ્રિંગ રિટર્ન શું કરશે તો કે એની પોઝિશન રિટર્ન કરશે કે જ્યાં પહેલો કેરેક્ટર મેચ થયો હોય ત્યાં. જો સર્ચ સ્ટ્રિંગ ઇઝ નોટ ફાઉન્ડ ઇન ધ ઓરિજિનલ સ્ટ્રિંગ ધેન ઇટ ઇઝ રિટર્ન ફોલ્સ. જો મળે તો ફર્સ્ટ જ્યાં અકર થયું એટલે કે મેચ થયું હોય એ નંબર આપશે, એ પોઝિશનનો નંબર આપશે અને અધરવાઇઝ તમને ફોલ્સ રિટર્ન કરી દેશે. યુ કેન ઓલ્સો સ્પેસિફાય સ્ટાર્ટિંગ પોઝિશન ઇન ધ સ્ટ્રિંગ in the original string from which you want to perform search. However, it is optional. આ એક ઓપ્શનલ વસ્તુ છે. સ્ટ્રિંગ પોઝિશન ફંક્શન પરફોર્મ્સ કેસ સેન્સિટિવ સર્ચ. કેસ સેન્સિટિવ સર્ચ કરશે એટલે કે આલ્ફાબેટમાં કેપિટલ સ્મોલનો પણ ચેન્જીસ સરખો જોવામાં આવશે. સિન્ટેક્સ શું તો કે સ્ટ્રિંગ પોઝિશન, ઓરિજિનલ સ્ટ્રિંગ, પછી સર્ચ સ્ટ્રિંગ અને સ્ટાર્ટિંગ ક્યાંથી કરવું છે એ. ઘણી વખત આપણે ખ્યાલ હોય કે ભાઈ 30 કેરેક્ટર જાય પછી જે વસ્તુ આવશે તો તમે ડાયરેક્ટલી 31થી સ્ટાર્ટ કરી શકો. એ ઓપ્શનલ છે આપવું હોય તો. ઓરિજિનલ સ્ટ્રિંગ માનો કે લખી ABCD અને સર્ચ સ્ટ્રિંગ આપી તમે ખાલી C, તો તમને આઉટપુટમાં શું આવશે તો કે નંબર 3 આવશે કે જ્યાં તમારો કેરેક્ટર મેચ થશે એનો નંબર આવશે. તમે CD લખ્યું હોત તો પણ નંબર 3 જ આવત કારણ કે ફર્સ્ટ occurrence જ્યાં થયો હોય એ જ તમને નંબર આઉટપુટમાં જોવા મળશે, પોઝિશનનો નંબર. નેક્સ્ટ આવે છે str સ્ટ્રિંગ. આ ફંક્શન એક્સેપ્ટ કરશે બે સ્ટ્રિંગને એઝ એન આર્ગ્યુમેન્ટ એન્ડ સર્ચ ફોર ફર્સ્ટ occurrence ઓફ ધ સર્ચ સ્ટ્રિંગ ઇનસાઇડ ઓરિજિનલ સ્ટ્રિંગ. આ પણ ઓની જેમ સર્ચ કરશે કે જ્યાં પહેલો occurrence ક્યાં થાય છે, પણ રિટર્ન શું કરશે તો કે ઇફ સર્ચ સ્ટ્રિંગ ઇઝ ફાઉન્ડ વિધિન ઓરિજિનલ સ્ટ્રિંગ ધેન ઇટ રિટર્ન ધ રેસ્ટ ઓફ ધ સ્ટ્રિંગ ફ્રોમ ધ મેચિંગ પોઝિશન. કે જ્યાંથી મળ્યું હોય ત્યાંથી લઈ અને પૂરી થતી હોય સ્ટ્રિંગ ત્યાં સુધીની આખી સ્ટ્રિંગ છે એ તમને રિટર્ન કરશે. બરાબર? ઇફ સર્ચ સ્ટ્રિંગ ઇઝ નોટ ફાઉન્ડ, ન મળે તો તમને ઓરિજિનલ સ્ટ્રિંગ છે એમાં કોઈ જાતનો ચેન્જ આવશે નહીં અને ટૂંકમાં રિટર્ન શું કરશે? ફોલ્સ રિટર્ન કરશે. અને આ પરફોર્મ કરશે કેસ સેન્સિટિવ સર્ચ. આ પણ કેસ સેન્સિટિવ છે. રેડી? એટલે કે કેપિટલ સ્મોલ અલગ અલગ ગણવામાં આવે. સિન્ટેક્સ શું? str બ્રેકેટની અંદર ઓરિજિનલ સ્ટ્રિંગ કોમા સર્ચ સ્ટ્રિંગ. તમે લખો ABCDE, બરાબર, અને તમે સર્ચ સ્ટ્રિંગમાં આપો છો ખાલી C, તો તમને આઉટપુટમાં શું આવશે તો કે ફર્સ્ટ occurrence ક્યાં થયો? C, અને પછી ત્યાંથી લઈ અને તમને શું કરશે? બાકીની બધી રિટર્ન પાછળની બધી સ્ટ્રિંગ છે આવશે એટલે કે CDE તમારા આઉટપુટમાં આવશે ખરા. પછી આવે છે str સ્ટ્રિંગ કેસ ઇન્સેન્સિટિવ સ્ટ્રિંગ. બરાબર? આ પણ સેમ ટુ સેમ છે. ઓરિજિનલ સ્ટ્રિંગની અંદરથી તમારે સર્ચ કરવાની, જ્યાંથી મળશે ફર્સ્ટ ત્યાંથી લઈને છેક સુધીની સ્ટ્રિંગ રિટર્ન કરશે. બરાબર? જો મળે તો ઓરિજિનલ માંથી જ્યાંથી મળશે ત્યાંથી રેસ્ટ ઓફની મળશે અને નહીં મળે તો ફોલ્સ રિટર્ન કરશે. પણ આ ખાલી કેસ ઇનસેન્સિટિવ સર્ચ છે. બરાબર? કેસ ઇનસેન્સિટિવ મતલબ આલ્ફાબેટમાં કેપિટલ સ્મોલનો ચેન્જ જોવામાં આવતો નથી. સિન્ટેક્સ શું કહેતો કે સેમ ટુ સેમ ઓરિજિનલ સ્ટ્રિંગને સર્ચ સ્ટ્રિંગ પણ str. નેક્સ્ટ આવે છે str_replace સ્ટ્રિંગ રિપ્લેસ. The string replace function accepts string as an argument and replace the specified character of the string with another specified character. પહેલા તો કઈ સ્ટ્રિંગમાંથી ગોતવાનું, શું ગોતવાનું અને શેના વડે રિપ્લેસ કરવાનું, આટલી વસ્તુની જરૂર પડશે. ઇટ રિટર્ન્સ અ સ્ટ્રિંગ, આખી સ્ટ્રિંગ રિટર્ન કરશે આફ્ટર રિપ્લેસિંગ ધ સ્પેસિફાઈડ કેરેક્ટર્સ વિથ ન્યૂ કેરેક્ટર્સ. તમે જે આપ્યા હશે એનાથી તમને ચેન્જ કરી રિપ્લેસ કરીને રિટર્ન આખી સ્ટ્રિંગ કરશે.
It also return an integer value indicating the number of replacement occurs in the specified string. એની સાથે સાથે તમને નંબર ઓફ કેટલા તમે રિપ્લેસમેન્ટ થયા એ પણ તમને કાઉન્ટ કરીને આપશે. ઇટ ઇઝ કેસ સેન્સિટિવ. આ છે કેસ સેન્સિટિવ છે, બરાબર, એટલે કે બે સ્મોલ કેપિટલ બે અલગ અલગ. અને જો ઇફ યુ વોન્ટ ટુ પરફોર્મ કેસ ઇનસેન્સિટિવ ફાઇન્ડ એન્ડ રિપ્લેસ ઇન સ્ટ્રિંગ ધેન યુઝ str I replace ફંક્શન, બરાબર. આઈ આગળ લગાડી દો રિપ્લેસ એટલે કેસ ઇનસેન્સિટિવ સર્ચ થઈ જશે. સિન્ટેક્સ શું કહે તો કે str_replace ફંક્શનનું નામ, પછી તો કે ફાઇન્ડ કેરેક્ટર, કયો કેરેક્ટર તમારે ગોતવો છે, રિપ્લેસ કેરેક્ટર, શેના વડે રિપ્લેસ કરવો છે કેરેક્ટર, અને કઈ સ્ટ્રિંગ, બરાબર, તો કે કઈ સ્ટ્રિંગમાંથી કરવું છે, એટલે કે સ્ટ્રિંગમાં પરફોર્મ કરવું છે, સ્ટ્રિંગનું નામ અથવા તો આખી સ્ટ્રિંગ, અને અકરન્સ એટલે કે કેટલી વખત આવશે એ અકરન્સ, કેટલી વખત રિપ્લેસમેન્ટ થયું એ અકરન્સ. અહીંયા ફાઇન્ડ કેરેક્ટર એટલે કે ઇન્ડિકેટ ધ કેરેક્ટર ટુ બી ફાઇન્ડ ઇન ધ ઓરિજિનલ સ્ટ્રિંગ. તમારે જે ફાઇન્ડ કરવો છે ઓરિજિનલ કેરેક્ટર એ ફાઇન્ડ કેરેક્ટર. રિપ્લેસ કેરેક્ટર કે જેના વડે તમે ફાઇન્ડ કેરેક્ટર જે મળ્યું અને રિપ્લેસ કરવા માંગો છો એ. સ્ટ્રિંગ એટલે કે જે ઓરિજિનલ સ્ટ્રિંગ કે જેની અંદર તમે આ બધી વસ્તુ પરફોર્મ કરવા માંગો છો. અને અકરન્સ શું છે તો ઓપ્શનલ આર્ગ્યુમેન્ટ છે કે જે ઇન્ડિકેટ શું કરશે, નંબર ઓફ રિપ્લેસમેન્ટ મેડ ઇન ધ ઓરિજિનલ સ્ટ્રિંગ. ઓરિજિનલ સ્ટ્રિંગમાં કેટલા ચેન્જીસ રિપ્લેસમેન્ટ થયા એ કાઉન્ટ કરીને આપશે. અને લાસ્ટ ફંક્શન છે str reverse, string reverse. ધ સ્ટ્રિંગ રિવર્સ ફંક્શન એક્સેપ્ટ સ્ટ્રિંગ એઝ એન આર્ગ્યુમેન્ટ, અને આખી સ્ટ્રિંગને શું કરી દેશે, રિવર્સ. તમે હેલો આપો તો શું આઉટપુટમાં આવે, OLLEH, બરાબર. સિન્ટેક્સ શું તો કે str reverse અને બ્રેકેટમાં સ્ટ્રિંગ. તો આ રીતે તમે સ્ટ્રિંગના ફંક્શન છે એ પણ સિમ્પલી અપ્લાય કરી શકો. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આ બધાનું થોડું પ્રેક્ટિકલ ઇમ્પ્લિમેન્ટેશન પણ જોશું. ઓકે, થેન્ક યુ વેરી મચ.